હેલો સ્ટુડન્ટ્સ, ગુડ મોર્નિંગ. હું છું સરસ્વતી અને આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ માસ્ટર ઇંગ્લિશ બાય સરસ્વતી. તો ચાલો આપણે આજે નવું ચેપ્ટર ભણીએ, એટલે કે ધોરણ 12નું અંગ્રેજી ગુજરાતી મીડિયમ. આજે આપણે લેસન ભણવા જઈ રહ્યા છીએ, જે ખૂબ જ સરસ મજાનું છે. અહીં આપણે કંઈક સ્ટ્રેસને લગતો આપણે ભણવા જઈ રહ્યા છે. તો જેમ આપણે પાર્ટ 1 ઓલરેડી ભણી ગયા છે, તો આજે આપણે પાર્ટ 2 શરૂઆત કરવા જઈ રહ્યા છે. અને આપણો પાર્ટ 2 છે મેનેજ યોર સ્ટ્રેસ, જે આપણે ઓલરેડી પાર્ટ 1માં ભણી ગયા છે. તો ચલો આપણે ધોરણ 12નું અંગ્રેજીનો આ યુનિટને સારી રીતે ગુજરાતી સાથે શરૂઆત કરીએ. તો ચલો જોઈએ આપણે આ પાઠને. તો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે અહીં આ પાઠને શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો અહીં ભાગ 2માં જે પેરેગ્રાફ આપણે અહીં જોઈએ, તો ફર્સ્ટ પેરેગ્રાફ જે તમે જોઈ શકો છો, સ્ટોપ ઓવર થિંકિંગ. વેન ટાસ્ક્સ એન્ડ પ્રેશર્સ સ્ટાર્ટ બિલ્ડિંગ અપ, ધ માઇન્ડ કેન સમટાઇમ્સ go into overthinking and you come to the thought, I wish there was a switch in my head that I could flick and turn off all the thoughts going around in my mind. It is not that easy. There is a technique to help yourself during the problem of overthinking. વધુ પડતું વિચારવાનું બંધ કરો. જ્યારે કાર્ય અને દબાણ વધવાનું શરૂ થાય છે, ત્યારે મન ક્યારેક વિચારસરણીમાં જઈ શકે છે અને તમે વિચારવામાં આવો છો કે હું ઈચ્છું છું કે મારા માથામાં કોઈ ફેરફાર, કોઈ બદલાવ થઈ શકે અને હું આજુબાજુના જતા બધા જ વિચારોને બંધ કરી શકું. મારું મન આવું કહે છે અને તે એટલું સરળ નથી કે તેને આપણે મગજમાંથી નીકાળી દેવું. આ અતિશય વિચારની સમસ્યા દરમિયાન તમારી જાતને સહાય કરવાની તકનીક છે, જે આપણે નીચે પ્રમાણે જોઈએ. Say to yourself repeatedly during the day, I have no expectations and I will deal with whatever happens when it happens. When you think about a stressful day that lies in front of you, your thoughts run approximately like this: oh my God, I have so much to do. I must to do X and Y and Z, and after that A and B need to get sorted out as well. I don't know how I am going to do it all. I won't even have time to eat. દિવસ દરમિયાન તમારી જાતને વારંવાર કહો છો કે મારી અપેક્ષા નથી એવી કંઈક કરવાની, અને જે થાય છે તેની સાથે હું વ્યવહાર કરીશ. જ્યારે તમે તમારી સામે આવેલા તણાવપૂર્ણ દિવસ વિશે વિચારો છો, ત્યારે તમારા વિચારો લગભગ આ રીતે ચાલે છે કે હે ભગવાન, મારે ઘણું બધું કરવાનું છે, મારે એક્સ અને વાય અને ઝેડ કરવું જોઈએ, અને તે પછી એ અને બીને પણ જરૂર છે. તેમજ સપોર્ટ કરો છો, તમે આ રીતે વિચારો છો, અને મને ખબર નથી કે હું તે બધું કેવી રીતે કરીશ. મારી પાસે ખાવાના માટે પણ કોઈ સમય નથી. Basically, the day hasn't even started, but you are already in this. What is happening is that your mind is racing ahead of you and anticipating how tired and stressed you will feel once you have completed all the tasks ahead. These frantic thoughts start weakening your energy, and as a result, you are entering into a busy day with only half of your normal energy. Then, when you end up shattered at the end of the day, you seem to have proved that you were right all along. You had a dreadful day and you feel physically drained. મૂળભૂત રીતે દિવસનો પ્રારંભ પણ થયો નથી, પરંતુ તમે પહેલાંથી જ ઝગમગાટમાં છો. શું થઈ રહ્યું છે ભાઈ? તે છે કે તમારું મન તમારી આગળ દોડે છે, અને એકવાર તમે આગળની બધી જ ક્રિયાઓ પૂર્ણ કરી લો પછી તમે કેટલુંક થાકેલું અને તાણ અનુભવતા હોવાની અપેક્ષા રાખી રહ્યા હોય છો.
આ ઉદ્ધત વિચારો તમારી ઉર્જાને નબળા બનાવવાનું શરૂ કરે છે અને પરિણામે તમે તમારી અડધા સામાન્ય ઉર્જા જે છે એ સાથે તમે વ્યસ્ત દિવસમાં પ્રવેશ કરી રહ્યા છો. પછી જ્યારે તમે દિવસના અંતે વિખરાઈ જાઓ છો ત્યારે તમે સાબિત કર્યું છે કે તમે બરાબર સાચા છો અને એવું લાગે છે કે તમારો દિવસ એક ભયાનક હતો. તેમાં તમે શારીરિક રીતે ડૂબેલા છો એટલે કે વ્યસ્ત છો. In order to have the maximum energy available at the start of a busy day, use I have no expectations and I will deal with whatever happens when it happens as a form of mantra. You will notice how your body starts relaxing at the thought of no expectations. This relaxation tells you that you have just stopped yourself from wasting valuable energy. You will feel calmer mentally and emotionally as a consequence. તમે વિચારો કે વ્યસ્ત દિવસની શરૂઆતમાં મહત્વની ઉર્જા ઉપલબ્ધ થાય છે. તેના માટે એક મંત્ર સ્વરૂપ તરીકે છે કે મારી પાસે કોઈ અપેક્ષા નથી અને હું જે પણ થાય છે ત્યારે તેની સાથે વ્યવહાર કરીશ. તમે જોશો કે અપેક્ષાઓ નહીં રાખવાના વિચાર રાખીને પણ તમારું શરીર કેવી રીતે આરામ કરવાનું શરૂ કરે છે. આ છૂટછાટ તમને જણાવે છે કે તમે મૂલ્યવાન ઉર્જા બગાડતા અટકાવ્યું છે અને પરિણામે તમે માનસિક અને ભાવનાત્મક રીતે શાંત થઈ જશો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણો ભાગ 2માં મેનેજ યોર સ્ટ્રેસ. આપણું જે ચિંતા છે, આપણી જે ચિંતા થતી હોય તેમાં આપણે આપણા મગજને, આપણા મનને કઈ રીતે મેનેજમેન્ટ કરવું તેની એક્ટિવિટી આપણે આ પાઠમાં જોઈ ગયા અડધા ભાગમાં. આગળના ભાગમાં આપણે આ પાઠને કન્ટિન્યુ રાખીશું. ત્યાં સુધી તમે આ વિડીયો જોતા રહો અને હા, તમારા ફ્રેન્ડ્સ મિત્રો સાથે વિડીયોને શેર કરતા રહો અને તમને ગમ્યું હોય તો મહેરબાની કરીને લાઈક તો કરી દેજો એક. અને હા, ચેનલ પર નવા હશો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો આપણે આવા જ એક વિડીયો લેસન સાથે મળીશું ભાગ 3માં. ત્યાં સુધી જોતા રહો. સી યુ, ટેક કેર. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.